ગુજરાતમાં કોરોનાના રસીકરણ માટે વહીવટી તંત્રની તાળમાર તૈયારીઓ. 33 જિલ્લા અને 248 તાલુકા તથા કોર્પોરેશન કક્ષાએ ટાસ્ક ફોર્સની રચના કરાઈ. સૌથી પહેલા હેલ્થ વર્કર્સને રસી અપાશે. ઝાયડસ કેડિલાની કોરોનાની રસીને ત્રીજા તબક્કાના ટ્રાયલ માટે મંજૂરી મળી. ડ્રગ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાએ કંપનીને પરવાનગી આપી. કૃષિ કાયદા સામે દિલ્હીમાં ચાલતા ખેડૂત આંદોલનના 9મા દિવસે કિસાનો આકરા મૂડમાં આવ્યા. 8મી ડિસેમ્બરે ભારત બંધનું એલાન આપ્યું. દિલ્હીની ઘેરાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી. હૈદરાબાદ નગર નિગમની 150 બેઠકોની ચૂંટણીમાં TRS 47 બેઠકો જીતી અને 9 બેઠક પર આગળ. ભાજપે 40 બેઠક જીતી અને 10 પર આગળ. અસદુદ્દીન ઓવાસીની પાર્ટી AIMIM ફરી ત્રીજા નંબરે 39 બેઠકો પર જીત મળી. કોંગ્રેસે 2 બેઠકો જીતી. વડોદરામાં ભાજપના કાર્યાલયમાં જન્મદિવસની ઉજવણીના કિસ્સામાં કોવિડની ગાઈડલાઈનનો ભંગ થવાના કેસમાં પોલીસે પૂર્વ મેયર તથા શહેર ભાજપના મહામંત્રી સુનિલ સોલંકીની ધરપકડ કરી. ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના લેખક અભિષેક મકવાણાએ મુંબઈના કાંદીવલીમાં તેમના ઘરમાં આત્મહત્યા કરી. સુસાઇડ નોટમાં આર્થિક સમસ્યા કારણભૂત હોવાનું જણાવ્યું. નવ ગુજરાત સમય સાથે જોડાવા બદલ આપનો આભાર.